હેલો નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોમાં આપણે કાંચનારના વૃક્ષ વિશે સમજૂતી મેળવીશું તથા તેના ઔષધી ગુણો જાણીશું। પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં હજુ સુધી પણ આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા નવા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે બેલ આઇકન પ્રેસ કરો। મિત્રો, કાંચનાર એક સુંદર પુષ્પો ધરાવતું વૃક્ષ છે। રાજસ્થાનમાં આવેલા ગિરિમથક આબુ ઉપર તેના ઘણા વૃક્ષો જોવા મળે છે, જેને જાત જાતના રંગીન ફૂલો આવે છે તથા તેની સિંગ એકાદ ફૂટ લાંબી અને ચપટી હોય છે। તેના ફૂલની કળીઓનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। ઉત્તર ભારતમાં ખાસ કરીને હરિદ્વાર તરફ આ શાક ખાસ ખવાય છે। મિત્રો, કાંચનાર દેખાવમાં તો આકર્ષક ભરપૂર છે જ, પણ તેની સાથે સાથે ઔષધિ ગુણોથી પણ ભરેલું છે। આપણે તેના ઔષધિ ગુણોની વિગતવાર માહિતી મેળવીએ તો કાંચનારની છાલ શરીરમાં કફ દોષની સમસ્યાને ઠીક કરવામાં મદદ કરે છે, જ્યારે કાંચનારના ફૂલ જે ખાંસીને ઠીક કરે છે અને એન્ટીબેક્ટેરિયલ ગુણોથી શ્વસન પથને સાફ કરવામાં પણ મદદરૂપ છે। ત્યારબાદ કાંચનારની છાલ પાચન સિસ્ટમને સારી કરવામાં મદદરૂપ છે, જેનાથી પેટની સમસ્યાઓ દૂર થાય છે અને પાચન તંત્ર પર ઠંડો પ્રભાવ પડે છે। મિત્રો, કાંચનાર કેન્સરની કોશિકાઓનો વિકાસને ધીમો કરી દે છે અને આ રીતે કેન્સરને વધતું રોકવામાં પણ મદદરૂપ છે। કાંચનારના અર્કમાં ઇન્સ્યુલિન જેવા પોષક તત્વો હોવાથી તે શુગર લેવલને ઓછું કરવામાં અને નિયંત્રિત કરવામાં મદદરૂપ છે। કાંચનારના ફૂલ શરીરના આંતરિક ઘાને ભરવામાં મદદ કરે છે। ત્યારબાદ કાંચનારના ઝાડની છાલનો પાવડર મોઢામાં રહેલા બેક્ટેરિયા અને કીટાણુ સામે લડવામાં મદદરૂપ છે, જે આ બેક્ટેરિયાને મારવા અને મોંમાંથી પીએચ સંતુલનને સરખું કરવામાં મદદ કરે છે। મિત્રો, કાંચનારના કડવા ફૂલ રક્તશોધકનું કામ કરે છે। આ લોહીને સાફ કરે છે અને લીવર સહિતના શરીરના અન્ય અંગોને પણ સાફ રાખે છે। મિત્રો, જણાવેલા તમામ ઉપચારો માટે કાંચનારનો ઉપયોગ કરવાની રીત સૌથી સરળ છે। તેની રીત એ છે કે તેના ફૂલ અને છાલનો ઉકાળો બનાવીને ભૂખ્યા પેટે દરરોજ તેનું સેવન કરવું જોઈએ। કાંચનાર મેટાબોલિઝમને સારું કરવામાં મદદરૂપ છે। આયુર્વેદ અનુસાર કાંચનાર પાવડરને મધ કે નવશેકા પાણી સાથે સેવન કરવાથી થાઇરોઇડ અસંતુલનને મેનેજ કરવામાં મદદ મળે છે। મિત્રો, તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહે એ માટે બેલ આઇકન પ્રેસ કરો।